દિન આધીન ભારત માને કાજે. આ ધરતી છે મહાપુરુષની, આ ધરતી છે બલિદાનની. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષનો જન્મ થયો હતો. આજના આ દિવસ નિમિત્તે મને સરદાર વિશે કંઈક કહેવાનું મન થાય. કેવા હતા સરદાર? કોણ હતા સરદાર? શા માટે હતા સરદાર? લોહ પુરુષ હતા સરદાર, ગુજરાતનું ગૌરવ હતા સરદાર, ભારતને કરવા માટે હતા સરદાર. વલ્લભભાઈ જ્યારે નડિયાદમાં અભ્યાસ કરતા હતા ત્યારે તેમના મહાનંદ નામના શિક્ષકે નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી. સામા પક્ષે ગામના એક મહાનુભાવે ઉમેદવારી કરી હતી. પોતાની સામે એક શિક્ષક હોવાને કારણે પેલા મહાનુભાવ પોતાની બડાઈ મારતા અને કહેતા, મને હરાવનારો હજુ સુધી કોઈ પેદા થયો નથી. આ સામાન્ય દરજ્જાનો માસ્તર મને શું હરાવવાનો? વલ્લભભાઈને આ વાતની જાણ થઈ. વલ્લભભાઈએ પેલા મહાનુભાવની ધૂળ કાઢવાનું નક્કી કર્યું. વલ્લભભાઈ પેલા મહાનુભાવને ઘરે ગયા અને કહ્યું, તમને હરાવવા માટે અમે બધા વિદ્યાર્થીઓ આજે મેદાનમાં ઉતર્યા છીએ. અમારા બધા શિક્ષકો મહાનંદ સાહેબની સાથે છે અને તમને ચૂંટણીમાં હરાવવાના છે. આ વાત સાંભળી પેલો મહાનુભાવ હસવા માંડ્યો અને કહ્યું, જો તમારા શિક્ષક જીતે ને તો હું મારી મૂછ મુંડાવવા માટે પણ તૈયાર છું. વલ્લભભાઈ અને વિદ્યાર્થી મળી શિક્ષકને જીતાડવા માટેના કામે લાગી ગઈ. ઘરે ઘરે સંપર્ક કરે અને પોતાના ઉમેદવારને જો ચૂંટશો તો શું લાભ થશે એ વાત સમજાવવાનું શરૂ કર્યું. ચોપાનિયાઓ છપાવ્યા અને લોકોમાં વહેંચ્યા. મહાનંદ નામના શિક્ષકને જીતાડવા માટે સરદાર વલ્લભભાઈએ પોતાના રાત અને દિવસ એક કરી દીધા હતા. ચૂંટણી પૂરી થઈ અને જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારે પેલા શિક્ષક જીતી ગયા હતા અને પેલા મહાનુભાવ હારી ગયા હતા. પોતાના શિક્ષકને જો જીતાડવાથી સંતોષ માને તો એ સરદાર પટેલ શાના કહેવાય? એમણે તો બધા વિદ્યાર્થીઓને ભેગા કર્યા, વાળંદ બોલાવ્યો અને ઢોલ વગાડતા વગાડતા પેલા મહાનુભાવને ઘરે ગયા અને ત્યાં જઈને કહ્યું, તમે ચૂંટણીમાં હારી ગયા છો. અગાઉ નક્કી થયા પ્રમાણે હવે તમારે તમારી મૂછ મુંડાવી નાખવાની છે. વલ્લભભાઈના આગ્રહ અને દબાણના કારણે પેલા મહાનુભાવે પોતાની મૂછ મુંડાવી નાખી. જેમ ઘોડાને ચલાવવા માટે ઘોડે સવારની જરૂર પડે છે તેમ 562 જેટલા દેશી રજવાડાને ભારત સંઘ સાથે જોડવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની જરૂર પડે છે. તેથી તો તેમને લોહ પુરુષ અને સરદારનું બિરુદ મળેલું. પોતાની સામે ભલે ગમે તેટલી મોટી વ્યક્તિ ઊભી હોય, પણ સિદ્ધાંતની દ્રષ્ટિએ જો આપણે સાચા હોય ને તો પોતાની નાનમને ભૂલી જવી જોઈએ અને સામે ગમે તેટલી મોટી વ્યક્તિ ઊભી હોય તો પણ તેમની સામે પડવું જોઈએ. છેવટે જીત તો સાચા સત્યવાદીની જ થાય છે. જય હિન્દ, જય ભારત.